આપવામાં આવ્યા, સાથે સાથે પાણીને જે આગ લાગી છે તે ફ્લોર સુધી પહોંચાડવાનો પણ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આગ ઉપર કંટ્રોલ અત્યારે મેળવી લેવામાં આવ્યો છે, પરંતુ આગના કારણે જે ધુમાડાના ગોટી ગોટા છે તેના કારણે હજુ પણ ફસાયેલા લોકોના જીવ ઉપર જોખમ સર્જાયેલું છે. અને એટલે જ પ્રાથમિકતાના ધોરણે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ત્યાં ફસાયેલા લોકોને બચાવવા માટે તમામ પૂરતી તૈયારીઓ કરવામાં આવી હોવાના જે દાવાઓ કરવામાં આવ્યા હતા તે તમામ દાવાઓ મિનિટોમાં જ પોકળ સાબિત થઈ ગયા. કારણ કે જે હાઇડ્રોલિક ક્રેન સાથે અહીં ફાયર બ્રિગેડની ટીમ પહોંચી, પરંતુ ત્યાં પહોંચ્યા બાદ હજુ સુધી લગભગ 1.5 કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે, પરંતુ આ હાઇડ્રોલિક ક્રેન કામે ન લાગી, તેનું ટેકનિકલ ખામી અહીં સામે આવતા તે કામે ન લાગી, જે આધુનિક સાધનોથી સજ્જ કહેવાય છે. અમદાવાદનું ફાયર બ્રિગેડ તે જરૂરિયાતના સમયે જ નકામું પુરવાર થયું છે. ભલે જે જવાનો છે તેમના દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી અને લોકોને બચાવવાના પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા છે. જાણકારી એ પણ સામે આવી છે કે આ કામગીરી દરમિયાન ફાયર ઓફિસ જવાન એક બેભાન પણ થઈ ગયા હતા અને તેમને પણ સારવાર અર્થે ખસેડી દેવામાં આવ્યા છે. આ જે ઘટના ઘટી છે તેના પરથી ગુજરાતની એક કહેવત અહીં સામે આવી રહી છે કે દશેરાના દિવસે જ ઘોડો ન દોડ્યો. ભલે કહેવાતું હોય કે અમદાવાદ ફાયર બ્રિગેડ અત્યાધુનિક સાધનોથી સજ્જ છે, પરંતુ આ સાધનો જ્યારે આગ લાગે ત્યારે જ કામ ન લાગે તો પછી આ સાધનો શું કામના. આજે એ પ્રકારની જ ઘટના અહીં સામે આવી છે. જગતપુર ક્રોસિંગ જોડે આવેલી ગણેશ જેનેસિસની આ બિલ્ડિંગમાં અચાનક આગ લાગી, 6ઠા માળે આગ લાગી હતી. એક મકાનમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો અને આગ લાગી. સમય સૂચકતા વાપરી કેટલાક લોકો નીચે ઉતરવામાં સફળ થયા, પરંતુ જે લોકો ઉપર ફસાયેલા હતા તેઓએ પણ જે બચાવવા માટે ટેરેસ સુધી પહોંચી ગયા અને જેઓ ઘરની બહાર ન નીકળી શક્યા ધુમાડાના કારણે તેઓ પોતપોતાના મકાનની ગેલેરીમાં આવી ગયા. અને કેટલીક જગ્યાએ તો આજે એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા કે જે સુરતમાં ઘટના ઘટી હતી તે જ પ્રકારના દ્રશ્યો અહીં નજર સામે આવવા લાગ્યા હતા. કેટલાક લોકો ગેલેરીની ક્રેન પકડીને ઉભા રહ્યા હતા અને નીચે ઉતરવાનો પ્રયત્ન કરતા હતા. જે રીતે સુરતમાં તક્ષશિલા કાંડમાં ઘટના સામે આવી હતી, દ્રશ્યો સામે આવ્યા હતા કે બાળકોએ બચવા માટે ત્યાંથી છલાંગ લગાવી હતી, તે જ પ્રકારની તસવીરો અહીં પણ સામે આવી હતી. જોકે નીચેથી જ તેમને અનાઉન્સ કરીને સમજાવવામાં આવી રહ્યા હતા કે તેમને છત ઉપર જવા માટે સૂચનાઓ આપવામાં આવતી હતી અને ગ્રીલ પકડીને ઉભા રહેલા લોકોને પણ બચાવવામાં આવ્યા છે. આ બે તસવીર અમે આપને બતાવી રહ્યા છીએ, જેમાં જોઈ શકાય છે કે એક તરફ આગ ઉપર કાબૂ મેળવી દેવામાં આવ્યો છે. પહેલી તસવીરમાં ભડકે બળતી આગ અહીં જોવા મળી રહી છે. 5મા અને 6ઠા માળ આખો ફ્લોર આગની ઝપેટમાં આવી ગયો અને ત્યાં કેટલાક લોકો ફસાયા છે. સ્થાનીય લોકોનું કહેવું છે કે હજુ પણ ત્યાં કેટલાક લોકો ફસાયેલા છે. કેટલાક લોકો પોતાનો જીવ બચાવવામાં સફળ રહ્યા અને તેઓ નીચે ઉતરી ગયા, તો હજુ પણ અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે ટેરેસના ભાગે કેટલાક લોકો હોઈ શકે છે. અહીં દાઝવાના કારણે કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે, તો કેટલાકમાં ધુમાડાના કારણે પણ શ્વાસ રૂંધાવાની ઘટના પણ સામે આવી છે. અત્યારે હાલ 7 થી 8 જેટલા લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડી દેવામાં આવ્યા છે. જાણકારી સામે આવી છે કે એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. જાણકારી એ પણ મળી રહી છે કે અત્યાર સુધીમાં 30 લોકોને તો બચાવી લેવામાં આવ્યા છે, પરંતુ 9મા માળની આસપાસ હજુ પણ કેટલાક લોકો ફસાયેલા છે. આગ ઉપર તો કંટ્રોલ મેળવી લેવાયું છે, પરંતુ જે આગ ઉપર કંટ્રોલ બાદ જે ધુમાડાની ગતિ છે તે હજુ પણ અહીં જોવા મળી રહી છે. કુલિંગ પ્રોસેસ એક તરફ કરવામાં આવી રહી છે, ત્યાં બીજી તરફ પ્રાથમિકતાના ધોરણે જે ફસાયેલા લોકો છે તેમને બહાર નીકાળવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તત્કાલિક ધોરણે હાઇડ્રોલિક ક્રેન સાથે ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી ગઈ, પરંતુ આ હાઇડ્રોલિક ક્રેન અહીં જરૂરિયાતના સમયે જ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ. તો સુરતની ઘટનામાં તો હાઇડ્રોલિક ક્રેનની જરૂરિયાત હતી અને તે હતી રહી, તેના કારણે માસૂમોનો ભોગ લેવાયો હતો. પરંતુ અમદાવાદની ઘટનામાં અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ એવું અમદાવાદનું ફાયર બ્રિગેડ હાઇડ્રોલિક ક્રેન સાથે આગની ઘટના બાદ જાણકારી મળ્યા બાદ 1 કલાકે અહીં પહોંચે છે અને તેમાં પણ જ્યારે હાઇડ્રોલિક ક્રેનને સ્ટાર્ટ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ત્યારે તે અહીં ટેકનિકલ ખામીના કારણે ખુટકાઈ ગઈ અને શોભાના ગાંઠિયા સમાન બની ગઈ અને તેના કારણે અહીં ફસાયેલા લોકોને જે જૂની વ્યવસ્થા છે દોરડાથી ઉતારવા પ્રયત્ન કરવામાં આવ્યો. આ તસવીર અમે આપને બતાવી રહ્યા છીએ કે હાઇડ્રોલિક ક્રેન ખોરવાઈ જવાના કારણે અહીં ફસાયેલા લોકોને અન્ય રીતે બચાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. દોરડા બાંધવામાં આવ્યા અને એક લોખંડની સીડી અહીં ઊભી કરવામાં આવી અને તે રીતે બચાવવામાં આવ્યા છે. અમારા સંવાદદાતા પિનાક શુક્લ ત્યાં ઉપસ્થિત છે. પિનાક, અત્યારની શું અપડેટ મળી રહી છે? આગ ઉપર તો કંટ્રોલ મેળવી લેવાયો છે, હજુ કેટલા લોકો ફસાયેલા છે અને તેમને બચાવવા શું કામગીરી?
અત્યારે જે પ્રકારે ફાયર વિભાગ છે એ ફાયર વિભાગે કહેવાય છે કે હું આપણે દ્રશ્ય બતાવીશ કે મોટાભાગની જે ફાયર છે એની પર કાબુ મેળવી લીધો છે. જે પાંચમા ફ્લોરની પર જે આગ લાગી હતી એમાં વારંવાર જે પ્રકારે પવન આવી રહ્યો છે તેના કારણે ધુમાડાથી આગ આવતી હતી અને અત્યારે જે પ્રકારની જે માહિતી મળી રહી છે તે પ્રકારે ફાયર વિભાગે ઓલમોસ્ટ જે છે આગની પર કાબુ મેળવી લીધો છે. હું આપને દ્રશ્ય બતાવવા માંગુ છું કે જે જગ્યાની પર સૌથી પહેલી આગ લાગી હતી એ આગની પર કાબુ મેળવી લેવાની અંદર આવ્યો છે અને જે ફાયરની ટીમ છે એ ફાયરની ટીમે કલાકોની મહેનત છે એના પછી જે મહેનત કરી છે. ખાસ કરીને જે ઈ બ્લોક છે ઈ બ્લોકમાં કહેવાય એવું છે કે આ આગે 4-5 જે ફ્લોર છે એ ફ્લોરની પર કાબુ લઈ લીધો હતો અને તેના કારણે છેક જે ફાયરની ટીમ છે તેને વૈકલ્પિક વ્યવસ્થા કરીને પણ મહેનત કરવી પડી હતી. જે ચીફ ફાયર ઓફિસર છે દસ્તુર સાહેબે પણ ઘણી બધી મહેનત કરી હતી અને ઉપર જવા માટેની અને અત્યારે જે કહેવામાં આવી રહ્યું છે તે પ્રકારે જે સ્થાનિક લોકો છે એ સ્થાનિક લોકોને તો કાઢી લેવાની અંદર આવ્યા છે પરંતુ 5 કરતાં વધારે લોકો છે એ ઘટનામાં ઈજાગ્રસ્ત થયા છે. સાથે સાથે જ જે એક ચશ્મદિત છે કે જેનું એક પરિવાર છે કે જેને 19 જેટલા ફ્રેક્ચર છે એમને નીચે ઉતારવા માટે ખાસ એ પ્રકારની મહેનત કરવાની અંદર આવી રહી છે કે તેમને બીજું કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય. કારણ કે ખાસ જે વચ્ચેનો જે કોરિડોર છે એ કોરિડોરમાં તમામે તમામ જગ્યાની ઉપર પાણી એ હદ સુધી ભરાઈ ગયું છે કે જેને લઈને અગર નીચે ઉતારવાની પણ સ્થિતિ હોય તો એ સ્થિતિ ઘણી બધી નુકસાનકારક નીવડી શકે એ પ્રકારની છે અને તેના કારણે જ જે ફાયર વિભાગ છે એ અત્યારે એક પછી એક એટલે કે 5 ફ્લોરની પર ઉપર 9મા ફ્લોર સુધી આ જે આગ છે એ આગ ગઈ છે અને તેની ઉપર કાબુ મેળવવા માટેના અત્યારે પ્રયાસો ચાલી રહ્યા છે. તમામે તમામ ફ્લોરની પર પાણીનો છંટકાવ એ રીતે કરવામાં આવ્યો છે કે જેથી કરીને આગ ફેલાય નહીં. પરંતુ જે પ્રકારે જે સ્થિતિ એ છે ખાસ કરીને કે આ 9મા ફ્લોર સુધી જે પ્રકારે આગ ગઈ છે એ આગને કાબુમાં મેળવવા માટે કેવી રીતે પ્રયાસ કરવામાં આવ્યો હું આપને બતાવવા માંગીશ કે અત્યારે જે ફાયરની ટીમો છે એ ફાયરની ટીમો એક પછી એક તો આવી જ રીતે સાથે 108ની જે ટીમ છે એ 108ની ટીમ એ પણ અત્યારે એક પછી એક આવી રહી છે જેથી કરીને કોઈ પણ સંજોગોની અંદર કોઈ સ્થિતિમાં કંઈ અટકતું હોય તો એ પણ એને ખાળી શકાય.